બનાસકાંઠા જિલ્લાના બનાસ ડેરીના ચૂંટણીના ફોર્મ ભરવાના અંતિમ બે દિવસો જ બાકી હોવાથી આજે અનેક ઉમેદવારોએ ફોર્મ ભર્યા. બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ પણ પાલનપુર પ્રાંત કચેરી આજે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. થરાદમાં સાંસદ પરબતભાઈ પટેલ માટે તેમના પુત્ર શૈલેષ પટેલે પણ બનાસ ડેરીના ડિરેક્ટર માટે પરબત પટેલનું ફોર્મ ભર્યું હતું. જિલ્લાના ધારાસભ્યો સહિત ભાજપના મોટાભાગના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીનું ચેરમેન પદ જાળવી રાખવા શંકરભાઈ ચૌધરીએ લગાવી રહ્યા છે એડીચેટીની જોર. રાજકીય અસ્તિત્વ ટકાવી રાખવા માટે પણ શંકરભાઈ ચૌધરીએ માટે આ ચૂંટણી પ્રતિષ્ઠા જંગ સમાન છે. પ્રહલાદ જોશી, ડીપી ન્યૂઝ, બનાસકાંઠા. સંપૂર્ણ લોકશાહી પદ્ધતિથી સહકારિતાના મંત્રો સાથે દેશ અને દુનિયામાં બનાસ ડેરીએ પોતાનું નામ પશુપાલકોની સેવા માટે અલગ રીતે હાંસલ કર્યું છે. આજે 5 વર્ષ પૂરા થતા હોય નવી નિયામક મંડળની ચૂંટણી છે ત્યારે આજે અમારા સમગ્ર નિયામક મંડળે સાથે રહીને મારું ફોર્મ ભરવડાવ્યું છે. મને સંપૂર્ણ પૂરા છે કે અમારી આ ટીમ જલ્દી થશે. પશુપાલકોનો જ્યાં સુધી સવાલ છે ત્યાં સુધી એમણે સમરસતાનો પંથ સાથે આગળ વધવા માટેનો વર્તારો આપ્યો છે. બનાસ ડેરીની આ ચૂંટણીમાં પશુપાલકો